હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આ વિડીયોમાં આપણે શું ભણવાના? ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 12 વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ. મિત્રો એમાં આપણે સ્વાધ્યાય 12.3 આપણે આજે આ વિડીયોમાં ચાલુ કરીએ. એમાં મિત્રો આપણે દાખલા નંબર 1 અને 2 આપણે આ વિડીયોમાં ભણીશું. નમસ્તે મિત્રો, હું નિખિલ. તમે જોઈ રહ્યા છો કક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. એટલે મિત્રો સ્વાધ્યાય 12.3 એનો દાખલા નંબર 1 શું છે? જો PQ બરાબર 24 સેન્ટીમીટર, PR બરાબર 7 સેન્ટીમીટર અને વર્તુળનું કેન્દ્ર O હોય તો આપેલ આકૃતિમાં દર્શાવેલ રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ આપણે મેળવવાનું છે. શું આપ્યું છે? PQ 24 એટલે કે આ જે છે એ 24 આપ્યું છે, PR એટલે કે આ 7 આપ્યું છે અને વર્તુળનું કેન્દ્ર O બરાબર. તો આપેલ આકૃતિમાં દર્શાવેલ રંગીન પ્રદેશ એટલે કે મેં આ જે છાयांકિત કર્યો છે આ પ્રદેશ, એનું આપણે ક્ષેત્રફળ મેળવવાનું છે. તો શું કરશું આપણે? આ જે છે વ્યાસ છે, વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય એને શું કહેવાય? વ્યાસ. તો આ વ્યાસના નીચેના ભાગમાં આપણે જે કંઈ મેળવવાનું છે એ છે, તો અડધું વર્તુળ છે આ નીચેનું, તો એમાંથી આપણે અડધા વર્તુળમાંથી આ જે છે ત્રિકોણ PRQ બાદ કરી દઈએ તો આપણને આ ભાગ મળી જાય. તો એની માટે શું કરશું? ત્રિકોણ PQR એનું ક્ષેત્રફળ જોઈએ. તો પહેલા ખબર પડવી પડે કે ત્રિકોણ કઈ ટાઈપનો છે. તો હવે આપણે ઘણા વિડીયોમાં આપણે આ ચેપ્ટરના વિડીયોમાં આપણે ભણી ગયા છીએ કે કોઈ અર્ધ વર્તુળને અંતર્ગત કોઈ ત્રિકોણ હોય, કોઈ અર્ધ વર્તુળને અંતર્ગત એટલે કે અડધા વર્તુળમાં આવેલું હોય ત્રિકોણ અને એના અંત્ય બિંદુઓ ક્યાં હોય? એક અંત્ય બિંદુ ત્રણ ક્યાં હોય? વર્તુળ ઉપર હોય અને અડધા ભાગમાં આવેલું હોય તો એને શું કહેવાય? અર્ધ વર્તુળને અંતર્ગત ત્રિકોણ કહેવાય. તો એનો જે કોઈ એક ખૂણો વર્તુળને અડે, અડધું વર્તુળ થઈ ગયું એટલે એનો એક બાજુ, એનો જે અંત્ય બિંદુ છે એ વર્તુળને છેદેલા હોય તો એ સિવાયનો ત્રીજો કયો છે? P. તો એ હંમેશા કેવો હોય? 90 અંશનો હોય મિત્રો. આ કેટલાનો હોય? 90 નો હોય. કેમ? કારણ કે ત્રિકોણ જે અર્ધ વર્તુળ છે એને અંતર્ગત છે એટલે. તો આ 90 નો છે. આપણી પાસે બે બાજુ છે તો પાયથાગોરસ પ્રમાણે શું થશે? આ RQ શું છે? કર્ણ. તો પાયથાગોરસ પ્રમાણે આપણને આ બાજુ મળી જાય અને એ બાજુ મળી જાય પછી શું કરશું? ત્રિકોણ થઈ ગયો કયો? કાટકોણ ત્રિકોણ. તો એનું ક્ષેત્રફળ તમને આવડે. શું થાય? પાયો ગુણ્યા વેધ બરાબર. તો એ પણ થાય, એને અલગથી સૂત્ર આવે એ પણ થાય. તો એમાંથી આપણે ક્ષેત્રફળ મેળવી, અર્ધ વર્તુળનું ક્ષેત્રફળ મેળવી, એમાંથી આ ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કરી દઈશું એટલે આપણને છાयांકિત પ્રદેશ, રંગિત પ્રદેશ મળી જાય આપણને બરાબર. હવે મિત્રો તમને એક પ્રશ્ન થતો હશે કે આપણે આ ત્રિકોણનું ક્ષેત્રફળ તો એમનેમ પણ મળી જાય, આપણને 90 મળી ગયો તો શું થાય? 90 1/2 ગુણ્યા કાટકોણ સમાવતી બે બાજુ એટલે કે 7 ગુણ્યા 24 તો આપણને ક્ષેત્રફળ પણ મળી ગયું. તો આનો શું કામ? RQ નું. તો એનું મિત્રો આપણે અર્ધ વર્તુળ જે છે એનું ક્ષેત્રફળ મેળવશું. એમાં આપણે ત્રિજ્યા જોઈશે. તો આખું આપણને મળી જાય તો એને ભાગ્યા 2 કરીએ તો આપણી ત્રિજ્યા થાય. તો એટલે આપણે મેળવવાનું છે. તો સૌપ્રથમ આપણે શું મેળવીએ? ખૂણો P 90 નો છે એવો આપણે દર્શાવી દઈએ. તો શું? અહીં ત્રિકોણ PQR એ અર્ધ વર્તુળ ત્રિકોણ PQR એ આપણે રહેવા દઈએ. શું લખીએ? ત્રિકોણ PQR એ શું? QR અર્ધ વર્તુળ QR વ્યાસ વાળા અર્ધ વર્તુળની શું છે? અંતર્ગત છે. માટે શું થાય? ખૂણો
માટે ખૂણો RPQ તો QPR ખૂણો QPR બરાબર 90°. માટે શું કહી શકીએ આપણે ત્રિકોણ PQR માં ખૂણો QPR બરાબર 90 માટે પાયથાગોરસ લાગુ પડે. PR 7 છે, PQ 24 છે અને આ QR શું છે કર્ણ એટલે કે QR નો વર્ગ બરાબર બાકીની બે બાજુ કઈ છે PR² પ્લસ PQ². હવે PR કેટલું છે 7 નો વર્ગ પ્લસ PQ કેટલું છે 24 નો વર્ગ 7 નો વર્ગ 49 24 નો વર્ગ 576 બેનો સરવાળો 625 પણ શું એ QR આ QR² છે. હવે 625 નું વર્ગમૂળ કાઢો અથવા તો એને વર્ગમાં ફેરવી નાખો તો 25 નો વર્ગ છે. QR² બરાબર 25² તો સ્ક્વેર જાય તો શું વધે QR બરાબર 25. અહીં આ QR શું છે લંબાઈ છે એટલે પોઝિટિવ જ આવશે બાકી તો પ્લસ ઓર માઇનસ તમને ખબર જ છે. તો આપણને કેટલું મળ્યું આખું 25 આ QR 25 મળ્યું તો ત્રિજ્યા માટે R બરાબર 25/2. હવે આપણે શું મેળવવાનું છે આ રંગીન પ્રદેશ આપણે લખીને માટે રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ બરાબર અર્ધવર્તુળનું ક્ષેત્રફળ માઇનસ આપણે શું નક્કી કર્યું હતું કે આ અર્ધવર્તુળ છે એમાંથી આ ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કરી દઈએ તો અર્ધવર્તુળનું ક્ષેત્રફળ માઇનસ કાટકોણ ત્રિકોણ કયો છે PQR નું ક્ષેત્રફળ ત્રિકોણ PQR નું ક્ષેત્રફળ બરાબર. તો અર્ધવર્તુળનું ક્ષેત્રફળ એટલે કે અડધો ભાગ. વર્તુળનું ક્ષેત્રફળ શું છે πr² માઇનસ કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે કે 1/2 ગુણ્યા કાટકોણ સમાવતી બે બાજુ 7 ગુણ્યા 24 12 × 7 = 84 બરાબર. પાઈ કઈ ન આપ્યું હોય તો શું લેવાનું 22/7. R શું છે 25/2 જો અહીંયા તો સ્ક્વેર છે તો શું બે વખત લખીએ 25/2 ગુણ્યા 25/2 માઇનસ 12 × 7 = 84 બરાબર. તો અહીંયા જે કઈ ઉડતું એ આપણે ઉડાડીએ બીજું કઈ નથી થતું 25 × 25 625 11 × 625 ના છેદમાં 2 × 4 7 × 28 માઇનસ 84. તો આપણે 625 ગુણ્યા 11 કરીએ તો શું આવશે 625 5 7 8 6 ભાગ્યા શું કરવાનું છે 28. હવે મિત્રો એ ભાગાકાર કરવો 28 વડે ભાગવું એ થોડુંક લાંબુ પડી જાય તો શું કરવાનું લાંબુ નહીં કરવાનું બહુ લસા લઈ લેવાના એ છેદમાં 1 છે તો 28 અહીંયા 28 લાવવો હોય તો અંશ અને છેદમાં 28 ગુણવા પડે તો છેદમાં 28 થઈ ગયા અહીં પણ છેદમાં 28 બરાબર. છેદ સમાન તો અંશમાં જે કઈ થતું હોય કરવાનું. તો આપણે આ શું આવ્યું 68 × 75. હવે આ 84 × 28 કરીએ 84 × 28 4 દુ 8 8 દુ 16 8 ચોક 32 8 64 5 66 ને 67 2 15 1 13 1 2 2352. તો શું આવ્યું અહીં 68 75 માઇનસ 2352 છેદ સમાન છે અહીંયા 28 અહીં પણ 28 તો એક વખત લખીએ આપણે. તો આનો ફાઇનલ આન્સર શું આવશે આપણે અહીં લખીએ 68 75 માઇનસ 2352 કરો તો શું મળશે 45 ના છેદમાં 28. તો બસ આ થઈ ગયું સેન્ટીમીટર². એકમ શું હતો સેન્ટીમીટર તો અહીંયા શું આવશે ક્ષેત્રફળમાં સેન્ટીમીટર². તો રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ શું મળ્યું તમને 4523 ના છેદમાં 28 સેન્ટીમીટર². તમારે નીચે વાક્ય લખી દેવાનું therefore રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ બરાબર આ લખી દેવાનું ક્લિયર.
તો આ થયો તમારો દાખલા નંબર 1. હવે જોઈએ દાખલા નંબર 2. શું છે મિત્રો દાખલા નંબર 2? જો O કેન્દ્ર વાળા બે સમકેન્દ્રી વર્તુળોની ત્રિજ્યા અનુક્રમે 7 અને 14 તથા ખૂણો AOC બરાબર 40 અંશ હોય તો આપેલ આકૃતિમાં દર્શાવેલ રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ આપણે મેળવવાનું છે. અહીં શું આપ્યું છે? O કેન્દ્રિત બે સમકેન્દ્રી એટલે કે બે વર્તુળ જે છે એના કેન્દ્ર કેવા છે? સમાન. અને એની ત્રિજ્યા કઈ છે? 7 સેન્ટીમીટર અને 14 સેન્ટીમીટર. એટલે કે નાનું વર્તુળ છે એની ત્રિજ્યા કેટલી? 7 અને મોટા વર્તુળની 14. અને ખૂણો AOC 40 આપ્યો છે તો આપણે શું મેળવવાનું છે? ABDC નું ક્ષેત્રફળ. આ એનું રંગીન પ્રદેશ. તો શું કરશું? કાંઈ સિમ્પલ જ છે મિત્રો. તમે OAC આખો એક વૃત્તાંશ સમજી લો. આપણી પાસે ખૂણો છે અને આ બાજુ પણ છે. ત્રિજ્યા કઈ છે? મોટા વર્તુળની 14. તો એના ઉપરથી તમને આખું આ મળી જશે. આ OAC નું ક્ષેત્રફળ વૃત્તાંશ. હવે એમાંથી તમે કયો વૃત્તાંશ? OBD વૃત્તાંશ બાદ કરી દઈશો તો તમને આ રંગીન પ્રદેશ મળશે. બરાબર? તો આપણે લખીએ અહીં જે કઈ વસ્તુ આપણી પાસે હોય અહીં O કેન્દ્રિત વર્તુળોની ત્રિજ્યા એટલે કે આપણી પાસે બે વર્તુળ છે તો નાના વર્તુળને આપણે શું કહી દઈએ? R1. એની ત્રિજ્યાને R1 કહીએ. કેટલી છે? 7 સેન્ટીમીટર. તથા R2 બરાબર 14. મોટા વર્તુળને આપણે R2 કહી દઈએ. એની ત્રિજ્યા R2. બરાબર? તથા થીટા તો બેમાં સમાન જ છે 40 અંશ. બસ. તો હવે આપણે જે કંઈ મેળવવાનું છે મેળવતો થઈએ. તો અહીં આપણે નામ આપી દઈએ E અને અહીં E ડેશ. એટલે આપણને ખબર પડે કે આ વૃત્તાંશ કયો લીધો. તો શું? therefore રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ શું કરશો? વૃત્તાંશ OAEC નું ક્ષેત્રફળ માઇનસ શું કરશો? આ નાના વર્તુળમાં જે વૃત્તાંશ બને છે કયો છે? વૃત્તાંશ OBED. વૃત્તાંશ OBDE નું ક્ષેત્રફળ. ક્લિયર થાય છે ને થોડું? તો આપણે આ મોટા વર્તુળ જે છે વૃત્તાંશ એનું ક્ષેત્રફળ માઇનસ નાના વર્તુળના વૃત્તાંશનું ક્ષેત્રફળ. તો મોટા વર્તુળ માટે ત્રિજ્યા કઈ છે? R2 છે. તો એનું વૃત્તાંશનું ક્ષેત્રફળ શું છે? θ/360 ગુણ્યા પાઈ R2 સ્ક્વેર માઇનસ થીટા. એટલે કે વૃત્તાંશ OBED નું ક્ષેત્રફળ એમાં પણ થીટા સમાન છે અને એની ત્રિજ્યા કઈ છે? નાના વર્તુળની R1 છે. તો θ/360 ગુણ્યા પાઈ R1 સ્ક્વેર. બરાબર? સમજાય છે? તો શું કરશો? આપણે છે ને આમાંથી સમાન θ/360 ગુણ્યા પાઈ એ આપણે સમાન કાઢી લઈએ. તો શું વધશે? θ/360 ગુણ્યા પાઈ R2 સ્ક્વેર માઇનસ R1 સ્ક્વેર. ક્લિયર? તો આપણી થોડીક ગણતરી ટૂંકી થઈ જશે. બરાબર. થીટા કેટલો છે? 40/360 ગુણ્યા પાઈ આપ્યો છે નહીં તો 22/7 ગુણ્યા કૌંસમાં R2 શું છે? 14 નો વર્ગ માઇનસ R1 કેટલો છે? 7 નો વર્ગ. બરાબર? હવે શું કરશો? 14 નો વર્ગ કેટલો થાય? 196. 7 નો વર્ગ 49. તો કરીએ ને અહીં 0 0 કેન્સલ. 4 ગુણ્યા 9 36. બરાબર? બીજું કાંઈ ઉઠતું નથી. તો શું વધ્યું? 22/9 ગુણ્યા 7. 14 નો વર્ગ 196 માઇનસ 7 નો વર્ગ 49. હવે બાદ કરો. શું થાય છે? 22/9 ગુણ્યા 7. હવે 196 માઇનસ 49 કરો 147 થશે. હવે જે કઈ ઉઠતું આપણે ઉડાડીએ. 147 ભાગ્યા 7 કરો તો કેટલા આવશે? 21 આવશે. 7 દુ 14 7 એકા 7 એટલે કે 7 ગુણ્યા 21. બરાબર?
અહીં 3 ગુણ્યા 3 ને અહીં 7 આવશે તો શું હોય તો 22 સત્તા 22 સત્તા કેટલા થાય 7 દુ 14 ને 1 7 દુ 14 ને 15 154 છેદમાં 3 વિધા 154 છેદમાં 3 હવે આ શું હતું ક્ષેત્રફળ તો આપણે શું આવશે હવે આને ભાગાકાર કરવો હોય તો કરી શકો પણ રહેવા દો એમને સેન્ટીમીટર સ્ક્વેર તો આપણે રંગીન પ્રદેશનું ક્ષેત્રફળ મેળવવું શું મેળવવું 154 છેદમાં 3 બરાબર તો આ થયો તમારો દાખલા નંબર 2 બસ વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં એટલું જ બાકીનો આપણે આગળના વિડીયોમાં શું સ્વાધ્યાય 12.3 જે છે એનો દાખલા નંબર 3 અને 4 એ આપણે આગળના વિડીયોમાં ભણીશું અને મિત્રો હજી તમે ચેનલ સબસ્ક્રાઇબ ના કર્યું તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન દબાવો કે જેથી નવા વિડીયો આવે એ તમને સૌથી પહેલા મળે અને જો નવા વિડીયોની લિંક તમારે રેગ્યુલર વોટ્સઅપમાં જોતી હોય તો મારો વોટ્સઅપ નંબર છે જ એમાં તમે તમારું નામ અને ધોરણ 10 લખીને મોકલો કે જેથી હું તમને રેગ્યુલર લિંક મોકલતો રહીશ અને જો તમારા ફ્રેન્ડ સર્કલમાં જો કોઈ 10મું ભણતું હોય તો પ્લીઝ એમને હેલ્પ કરો એમને મારા વિડીયો શેર કરો કે જેથી એ લોકોને પણ મદદરૂપ થાય બસ વિદ્યાર્થી મિત્રો બાકીનું આપણે આગળના વિડીયોમાં ભણીશું થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો